તો અલગ અલગ ધારાસભ્યોની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે અને કોઈ સ્વીકારી રહ્યા છે આ વાતને, તો કોઈ પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ સ્પષ્ટતા આખરે કરવા માટે લલિત કગથરા આપણી સાથે અત્યારે જોડાયા છે. તેઓની સાથે જ સીધી વાત કરીએ. લલિતભાઈ, પ્રશ્ન એ થાય કે કોંગ્રેસમાં એક સાંધો તો 13 તૂટે તેવી પરિસ્થિતિ કેમ ઊભી થઈ ગઈ છે? જો કોંગ્રેસને કંઈ હાંધવાની જરૂર નથી, કંઈ તૂટવાનું છે નહીં. અમારે 25 વર્ષથી આ શાસન નથી. તૂટે તો ભાજપનું તૂટે, અમારું શું તૂટે ભાઈ? અને બે ધારાસભ્યોના તમે રાજીનામાની વાત કરો છો. અમારો એક સામાન્ય કાર્યકર રાજીનામું દઈએ ને તો પણ દુઃખ થાય. અને આ તો જેવી કાકડિયાની વાત કરો છો, સોમભાઈ તો બધા વડીલો મુરબીઓ છે. પણ આમાં એથિક્સની વાત છે કે ભારતીય જનતા પાર્ટી કઈ ટાઈપનું રાજકારણ કરવા માંડે છે આ ગુજરાતમાં? આ ગાંધીનું ગુજરાત રહેવા દેવું છે કે ગોડસેનું ગુજરાત કરવું છે? મારો સીધો સવાલ ગુજરાતની જનતાને છે. તો તમે જે 2.5 લાખ મત દઈને આ મતદારો જેને ચૂંટે છે, એ તમારા ધારાસભ્યને શું આ રીતે મંડીમાં મૂકવાના છે, જાહેર હરાજીમાં મૂકવાના છે? મારો તમારો સવાલ છે. અને તમારી પાસે જો આવા આવા કોઈ ધારાસભ્યો, એમાં લલિત કગથરા પોતે હોય તો પણ મત ના દેવા જોઈએ, ગામમાંથી કાઢી મૂકવા જોઈએ. એક વખત તમને બનેલું છે, યાદ કરજો ગુજરાતની જનતાએ, કે જ્યારે જે તે વખત થયું હતું ત્યારે જે આક્રોશ પ્રજામાં હતો, તો બીજી વાર માણસો પાર્ટી બદલાવતા પણ ભીખ લાગે. લલિતભાઈ, પ્રશ્ન એ છે કે શું કોંગ્રેસ પોતાના ધારાસભ્યોને સાચવી નથી શકતી એટલે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય છે વારે વારે? મારા ભાઈ, આમાં ઘર નથી હચવાય એમ. અત્યારે રાજકોટમાં પૂછી જો, પોતાના પ્લોટ નથી હચવાતા, મિલકત નથી હચવાતા. ભાજપના શાસનમાં લુખ્ખાગીરી એટલી ફાટી ગઈ છે તો ધારાસભ્યો હચવવા તો બહુ મોટી મુશ્કેલી થઈ પડે એમ છે. કારણ કે લોકો 25 વર્ષથી આ યુદ્ધ છે આ ગુજરાતમાં. 25 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી યુદ્ધ લડે છે. એ યોદ્ધાઓ છે. ક્યાંક હારી જાય, ક્યાંક થાકી જાય, ક્યાંક માનસિક ભાંગી જાય તો અહીંયા યુદ્ધ મૂકી દે. બાકી આ યુદ્ધ ચાલતું આવવાનું છે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી જાકારો આ પ્રજા આપશે. કારણ કે ગુજરાતની પ્રજા જાણે છે કે અમારા મતનો દ્રોહ છે અને ભાજપ કેવી રીતે દ્રોહ કરે છે એ પણ જનતા જાણે છે. એટલે સમય આવીને જનતા એને જવાબ દઈ દે. તો શું લલિતભાઈ, તમે એવું કહેવા માંગો છો કે ભાજપ સરકાર કોંગ્રેસના ધારાસભ્યો પર કોઈ દબાણ કરે છે? ભારતીય જનતા પાર્ટી દબાણ સગા વાલાને દબાણ લઈ આવે, ધંધામાં દબાણ લઈ આવે, પોલીસ પાર્ટીનો દબાણ લઈ આવે, અને એને કે એને પ્રકારે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના, તમને ખબર છે ને, ગયા વખતે અહેમદ પટેલની ચૂંટણીમાં ઓલા SP એક ધારાસભ્યને ઉપાડી ગયા હતા, તો એને દબાણ ન કરવાય તો કંઈ પ્રેમ તો કહેવાય જ નહીં. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો. હા, એટલે પ્રશ્ન એટલે છે કે કોંગ્રેસના ધારાસભ્યોને સલામત સ્થળે વારંવાર શા માટે ખસેડવા પડે છે? કેવા પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે? નેતાગીરીનો અભાવ કોંગ્રેસમાં નથી. કોંગ્રેસમાં અભાવ છે માત્ર પૈસા અને સત્તાનો. અમારી પાસે સત્તા નથી, પૈસા નથી. અમારે મિનિસ્ટ્રી પર શેનું દેવું? અમારા ધારાસભ્યોને હવે 25 વર્ષે મિનિસ્ટર થવું હોય કેમ થાય? એટલે અહીંયા જાય છે. બાકી અહીંયા બધાને ખબર છે કે અહીંયા ચંપલે જ બેહવાનું છે. એટલે નેતાગીરીનો અભાવ છે એવું તમે માનો છો? શેની શક્યતા નહીં મારા ભાઈ, તમને કયો ક્રોસ વોટિંગ થાય ને આમાં વેચાતા લઈ જાય ને આમાં. પણ કોંગ્રેસના ધારાસભ્યો ઉપર મને વિશ્વાસ છે અને તમારી આ બધી અફવાઓ સાબિત થાય એવો હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે 73 ધારાસભ્ય પ્લસ એક અપક્ષ 74 અડીખમ રહેશે અને આ યુદ્ધમાં અંતે કોંગ્રેસ જીતશે એવો મને વિશ્વાસ છે. તમે મને એમ કહો કે એક માનો દીકરો રમતો હોય શેરીમાં અને ઉઆથી વાઘ આવે, વાઘ આવે તો માં હળી કાઢીને છોકરાને હોડમાં લઈ લે કે ન લઈ લે? તો અમારે હોડમાં તો લેવા પડે ને. એટલે ધારાસભ્યોને હાચવવા તો લઈ જવા તો પડે ને. આ ભાઈ આ બધું આ તમે કેવો વાઘ છે? આ માનવ ભક્ષી વાઘ નથી, આ ધારાસભ્ય ભક્ષી વાઘ છે. એટલે જલ્દી ધારાસભ્યોને ભેગા કરી અને એને એને એક જગ્યાએ સાચવવા પડે.